ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ ટુ જીઆરસી ક્લાસીસ. હું જય નાયક આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. લેક્ચર નંબર 3 માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લેક્ચર નંબર 1 માં આપણે ઇન્ટ્રોડક્શન જોયું. લેક્ચર નંબર 2 ની અંદર આપણે જેટલા બી સીન આ આખા જે ફ્રોમ જર્ની જે છે બરાબર ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટની જે જર્ની છે એમાં 4 સીન છે. એમાં આપણે ફર્સ્ટ સીન જોયો. હવે અહીંયા આપણે જોઈશું સીન 2. સીન 2 જે છે સીન ફર્સ્ટ ની અંદર શું થયું તો કઈ રીતે અરુણિમા સિન્હા એમની ગોલ્ડન ચેન જે હતી એ થગ્સ હતા એને સ્નેચ કરી અને કઈ રીતે એમને એક કિક મારીને એમને ભયજનક રીતે ટ્રેનની બહાર ફેંકી દીધા. હવે સીન નંબર 2 માં શું કહે છે તો સીન નંબર જે 2 છે એની અંદર આપણને કહે છે કે આઈ વોઝ એડમિટેડ ટુ એમ્સ દિલ્હી. એટલે કે એટલે કે અરુણિમા સિન્હા વોઝ એડમિટેડ ટુ એમ્સ દિલ્હી. દિલ્હીની અંદર એમને એમ્સના એડમિટ કરવામાં આવ્યા. શું કહે છે ઓન ધ ઇન્ટરવેન્શન ઓફ પીએમ એટલે પ્રધાનમંત્રી પણ એમાં દખલગીરી કરી હતી અને એમની દરમિયાનગીરીથી એમને દિલ્હીની અંદર એમ્સની અંદર ભરતી કરવામાં આવ્યા, દાખલ કરવામાં આવ્યા. ધ યુનિયન ગવર્મેન્ટ એટલે કે કેન્દ્ર સરકાર યુનિયન ગવર્મેન્ટ વુડ બિયર ધ એન્ટાયર કોસ્ટ ઓફ માય ટ્રીટમેન્ટ. હવે એમનો જે લેફ્ટ લેગ જે કપાઈ ગયો હતો ટ્રેનની અંદર, તો આ બધી જે ટ્રીટમેન્ટ છે જે રિકવરી છે તમામ ખર્ચો હતો યુનિયન ગવર્મેન્ટ ઉપાડશે, વુડ બિયર સહન કરશે આખો ખર્ચો યુનિયન ગવર્મેન્ટ. સુન જલ્દીથી એમ્સ બિગન ઇશ્યુઇંગ ડેઇલી મેડિકલ બુલેટિન ઓન માય સ્ટેટસ. એટલે ધીરે ધીરે જલ્દીથી જેટલું બને એટલું જલ્દી એમ્સ વાળાએ આમની જે ટ્રીટમેન્ટ થઈ રહી એનું ડેઇલી બુલેટિન એટલે કે એમને ડેઇલી રોજે રોજ એની ખબર આપવા માંડે કે ભાઈ ટ્રીટમેન્ટ આટલે સુધી આવી છે, હવે આવું થશે, હવે આવું કરવાનું છે, આ બધી ટ્રીટમેન્ટ વિશે ન્યૂઝ આપવાના ત્યાં સ્ટાર્ટ કર્યા. આઈ વોઝ ટોલ્ડ એટલે કે મને કહેવામાં આવ્યું. આ પેસિવ વોઇસની રચના છે, યાદ રાખજો કે આ પેસિવ વોઇસ છે, સાદો ભૂતકાળ. એટલે કે મને એવું કહેવામાં આવ્યું ધેટ યંગ પીપલ કે યુવાન માણસો છે, ઓટો ડ્રાઈવર્સ બરાબર, રિક્ષા ડ્રાઈવર્સ એન્ડ રોડ સાઇડ વેન્ડર્સ કે જે ફેરિયાઓ છે, વેર કેરિંગ આ શું છે ચાલુ ભૂતકાળ છે, વેર કેરિંગ આઉટ અ કેન્ડલ માર્ચ ટુ ગેલ્વનાઇઝ સપોર્ટ ફોર મી. હવે આપણને ખબર છે અત્યારે તો હાલ એક કોમન વસ્તુ છે કે જ્યારે કોઈ અઘટિત ઘટના બને છે અથવા તો કોઈ એવી શર્મજનક ઘટના બને છે જેમ અહીંયા બની એવી ઘટના, તો લોકો કેન્ડલ માર્ચ કરીને પોતાનો વિરોધ દર્શાવતા હોય છે, પોતાનો અહીંયા સપોર્ટ બતાવે છે જે તે વિક્ટિમ છે એના માટે ત્યાં, અને ટુ પ્રે ફોર માય રિકવરી. અને આમની જેટલી બની શકે એટલી જલ્દી રિકવર થાય, પોતાની જે સાધારણ સ્થિતિમાં પાછા આવે એમના માટે એમને પ્રે કરવાની સ્ટાર્ટ કરી ત્યાં. વિથ ધ હેલ્પ ઓફ ધ બેસ્ટ કોની મદદથી? વિથ ધ હેલ્પ ઓફ બેસ્ટ એન્ડ લેટેસ્ટ ટેકનોલોજી. તો સારામાં સારી જે લેટેસ્ટ ટેકનોલોજી હતી એ અને સૌથી સારી જે ટેકનોલોજી હતી એની મદદથી ગ્રેજ્યુઅલી આઈ સ્ટાર્ટેડ રિસ્પોન્ડિંગ ટુ ધ ટ્રીટમેન્ટ. એટલે જે ટ્રીટમેન્ટ થઈ રહી હતી એ ટ્રીટમેન્ટને આમને રિસ્પોન્ડ એટલે કે માની લો કે તમને કોઈ ટ્રીટમેન્ટ કરાવે છે બરાબર છે, તો એ ટ્રીટમેન્ટની જે અસર થાય છે એના પ્રત્યે તમે રિસ્પોન્ડ કરો છો. તો એ ટ્રીટમેન્ટની ક્યાંક ને ક્યાંક અસર થવા લાગી વિથ ધ બેસ્ટ ઓફ લેટેસ્ટ ટેકનોલોજી. ઓકે, ધીમે ધીમે એમની જે રિકવરી હતી આવવા માંડી. હવે અહીંયા આખી ટ્રીટમેન્ટની વાત થઈ ગઈ. અહીંયા શું કહે છે કે વન મોર્નિંગ એક સવારે એવું બન્યું કે માય બ્રધર ઇન લો. હવે બ્રધર ઇન લો એટલે કે એમનો શું કહેવાશે? જીજાજી કહેવાશે, બરાબર છે. સાળો અને જીજાજી બંને થાય. બ્રધર ઇન લો એટલે કે સાસરી પક્ષના કહેવાય. માય સિસ્ટર લક્ષ્મીસ હસબન્ડ. સો વોટ ઇઝ ધ નેમ ઓફ અરુણિમા સિન્હા સિસ્ટર? તો લક્ષ્મી, બરાબર. એમના જે હસબન્ડ હતા એનું નામ શું લખ્યું છે અહીંયા? સાહિબ. સડનલી આસ્ક મી એટલે કે એક સવારે એવું બન્યું કે સાહિબ કે જે લક્ષ્મીના હસબન્ડ હતા, આમના બ્રધર ઇન લો થાય, એ આવે ત્યાં સડનલી આસ્ક મી અને એકાએક એને મને પૂછ્યું. શું પૂછ્યું ભાઈ? કે એવરેસ્ટ ચડોગી? નાઉ જસ્ટ ઇમેજિન ધ સીન. હવે તમે આના વિશે વિચાર કરો કે એક માણસ કે જેનો ટ્રેનની નીચે આવીને આવી ઘટના બનીને એમનો લેફ્ટ લેગ કપાઈ ગયો છે, એમને આર્ટિફિશિયલ લેગ નાખવાનો છે, એની ટ્રીટમેન્ટ ચાલુ રહી છે, અને એ જ વખતે એમના ઘરમાંથી કોઈ આવીને એવું કહે છે કે ભાઈ તમે એવરેસ્ટ ચડશો ત્યાં. He had just read an interesting piece of information in the newspaper. એને હમણાં થોડીક વાર પહેલા શું કર્યું હતું? તો ઇન્ટરેસ્ટિંગ પીસ ઓફ ઇન્ફોર્મેશન, એક સારી એવી માહિતીનો એક ટુકડો હોય એ વાંચ્યો હતો ત્યાં ન્યૂઝપેપરમાં. એક સારી એવી માહિતી આપી હતી, એમાં વાંચ્યું હતું. એમાં શું લખ્યું હતું? નો ફિમેલ એમ્પ્યુટી હેડ એવર સ્કેલ્ડ એવરેસ્ટ. કે જેને કોઈ આર્ટિફિશિયલ લેગ હોય બરાબર છે, અથવા તો કોઈ એવું આર્ટિફિશિયલ કોઈ ટ્રીટમેન્ટ કરાવી હોય કે એને કોઈ ઓપરેશન કે એવું કંઈ કરાયું હોય, એવી કોઈ પણ ફિમેલ અત્યાર સુધી એવરેસ્ટ ચડી નથી. તો એને એવું કીધું કે તું શું ચડીશ ત્યાં? આઈ વોઝન્ટ અમ્યુઝડ એટલે કે મને કોઈ આશ્ચર્ય ના થયું. આઈ હેવ લોસ્ટ અ લેગ એન્ડ યુ આર ટોકિંગ ઓફ એવરેસ્ટ. એટલે કે આને થોડુંક સમજાયું નહીં કે જે આઈ હેવ લોસ્ટ અ લેગ, મેં એક પગ ગુમાવી દીધો છે, એન્ડ યુ આર ટોકિંગ ઓફ માઉન્ટ એવરેસ્ટ. એટલે કે મારો એક પગ કપાઈ ગયો છે, બરાબર છે, અને તું મને માઉન્ટ એવરેસ્ટ ચડવાનું કહે છે. આઈ સ્ટાર્ટેડ ટોકિંગ ટુ માયસેલ્ફ એન્ડ ધીસ ઇઝ ધ બેસ્ટ થિંગ ઇન ધ વર્લ્ડ. યુ નીડ ટુ સ્ટાર્ટ ટોકિંગ વિથ યોરસેલ્ફ. ને શું કહે છે? આઈ સ્ટાર્ટેડ ટોકિંગ માયસેલ્ફ. મેં મારી જાત જોડે વાત કરવાની ચાલુ કરી દીધી. જ્યાં સુધી તમે તમારી જાતને નહીં ઓળખો ત્યાં સુધી તમે કશું જ નહીં કરી શકો ત્યાં. ઇફ આઈ કુડ ટેક અ શોટ
એટ એવરેસ્ટ એન્ડ સક્સીડ. એટલે કે જો અત્યારે કન્ડિશન ચાલે છે, જો કેમ કે હોસ્પિટલના બેડ પર બેઠા છે, તો શું કહે છે, ઇફ આઈ કુડ ટેક અ શોટ એટ એવરેસ્ટ એન્ડ સક્સીડ. અને જો હું એવરેસ્ટ પર ચડી ગઈ, ત્યાંથી મારો ફોટો પ્રસિદ્ધ થઈ ગયો ત્યાંથી, અને જો મને સફળતા મળી ગઈ, આઈ વુડ બીકમ ધ ફર્સ્ટ ફિમેલ એમ્પ્યુટી ટુ હોલ્ડ ધેટ રેકોર્ડ. અને હું ફર્સ્ટ ફિમેલ, પ્રથમ મહિલા બની જઈશ કે જેને આર્ટિફિશિયલ કોઈ અંગ સાથે, બરાબર છે, આ રેકોર્ડ બનાવ્યો હોય. બરાબર. આઈ થોટ અબાઉટ ઇટ. મેં એના વિશે વિચાર્યું. ફોર સમ ટાઈમ, થોડાક સમય માટે મેં એના વિશે વિચાર્યું ત્યાં. એન્ડ ધેન આઈ કન્વે. અને પછી મેં નક્કી કર્યું. ટુ કોની સાથે? ટુ સાહેબ, કે જેને એને કીધું હતું કે એવરેસ્ટ ચડીશું. માય વિલિંગનેસ, એટલે કે હું જે કરવા માંગુ છું એ મેં સાહેબને કીધું. માય વિલિંગનેસ, કે મારી ઈચ્છા શું છે કીધું. ટુ ટેક અપ ધ ચેલેન્જ, અને કે આ ચેલેન્જ સ્વીકારવા માટે હું તૈયાર છું એવું કીધું. અને શું કીધું એ ચેલેન્જ સ્વીકારતા? ઠીક હે, હમ કરેંગે. હા ભાઈ, મેં એવરેસ્ટ સર કरूंगी, અથવા તો હું રેડી છું એવરેસ્ટ સર કરવા માટે. આઈ સેડ આઈ નાઉ હેડ સમથિંગ ટુ લુક ફોરવર્ડ ટુ અ મિશન. શું કહે છે? આઈ, હવે જુઓ, આટલો મોટો આઘાત હોય તો હવે એમની પાસે બીજું કંઈક હતું. શું હતું? આઈ નાઉ હેડ સમથિંગ ટુ લુક ફોરવર્ડ. હવે હું કંઈક આગળ કરી શકું, હું આગળ જઈ શકું. એક મિશન કહો તો મિશન, અ ગોલ એટલે કે એક આપણો ગોલ એટલે ટાર્ગેટ કહીએ, કે જે આપણો એક કહેવાય શકાય ને, કે જે આપણે માઇલસ્ટોન પૂરો કરવો છે. અ રીઝન ટુ ડ્રીમ, કે મારે સપના જોવા છે, તે સપના જોવાનું કારણ શું એ હવે મને મળી ગયું ત્યાં. ઇટ વોઝ નોટ ગોઈંગ ટુ બી ઇઝી. ભાઈ સરળ તો કશું હોય જ નહીં ને, કે આર્ટિફિશિયલ લેક છે, બરાબર છે, અને તમે અહીંયા જઈ રહ્યા છો, માઉન્ટ એવરેસ્ટ સર કરી રહ્યા છો. ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ બી ઇઝી. એ કે એટલું તો સરળ રહેવાનું નતું. બટ પણ થ્રુ આઉટ માય લાઈફ નથિંગ હેડ બીકમ ઇઝી. તો એને શું કીધું કે થ્રુ આઉટ માય લાઈફ નથિંગ હેડ કમ ઇઝી, કે મને મારી આખી જિંદગી દરમિયાન કોઈ ઇઝીલી, તો સાધારણથી સફળ, એટલે એકદમ સહેલાઈથી તો કંઈ મળ્યું નથી. તો આ પણ કંઈ સહેલું તો રહેવાનું નતું ત્યાં. આઈ ફેલ્ટ લાઈક આઈ વોઝ બોર્ન અગેન. નાઉ સી, ધીસ ઇઝ ધ બેસ્ટ થિંગ. આ વાક્ય બહુ સરસ છે, કે આઈ ફેલ્ટ લાઈક આઈ વોઝ બોર્ન અગેન. હવે મને લાગ્યું કે મારી એક નવા જીવનની શરૂઆત થઈ રહી છે, મારો ફરીથી જન્મ થયો. એ કેવું ના જોઈએ, બટ આઈ વોઝ બોર્ન અગેન એટલે કે એક નવા સપના સાથે, એક નવા ટાર્ગેટ સાથે આઈ વોઝ બોર્ન અગેન. ધેન આઈ સ્ટાર્ટેડ વેઇટિંગ ફોર મેડિકલ આર્ટિફિશિયલ લિમ્બ ટુ અરાઇવ. હવે એમની જે આર્ટિફિશિયલ લેગ નાખવાનું હતું, લિમ્બ એટલે અંગ થાય, તો આર્ટિફિશિયલ જે અંગ આવવાનું હતું, જે પગ આવવાનું હતું, એમની થોડીક રાહ જોવાતી હતી કે ક્યારે આવે અને ક્યારે ફિટ થાય અને માઉન્ટ એવરેસ્ટનું મિશન કરવાનું સ્ટાર્ટ થાય. વેન ઇટ ફાઇનલી અરાઇવ્ડ, અને જ્યારે ખરેખર આવી પહોંચ્યું ત્યાં, આઈ વોઝ ઓવરજોયડ, અને બહુ જ ખુશી થઈ ગઈ. આઈ વોઝ ઓવરજોયડ. ધ આર્ટિફિશિયલ લેક ફેલ્ટ ઓલમોસ્ટ લાઈક માય રિયલ લેક. મસ્ત કહે છે કે અત્યારે આપણને ખબર છે ટેકનોલોજી, આર્ટિફિશિયલ લેક ઓલમોસ્ટ લાઈક માય રિયલ લેક. આર્ટિફિશિયલ લેક ખરેખર મારા એક નેચરલ, રિયલ, વાસ્તવિક પગ જેવો જ લાગતો હતો. આઈ કુડ હાર્ડલી ફીલ ધ ડિફરન્સ. અને મને બહુ ભાગ્યે જ એનો ડિફરન્સ ગોતું હોય તો કંઈ યાદ રાખવું પડે. અત્યારે ટેકનોલોજી તમે જાણો છો બહુ જોરદાર થઈ ગઈ છે. આઈ કુડ હાર્ડલી ફીલ ધ ડિફરન્સ. મને બહુ મહા મુસીબત એનો જે બંને વચ્ચેનો તફાવત હતો ને હું જાણી શકું. આઈ હેડ સ્ટાર્ટેડ ફોલિંગ ઇન લવ વિથ ધીસ સ્ટ્રેન્જર. સ્ટ્રેન્જર એટલે કે હવે તો જુઓ, એમનો જે ઓરિજિનલ લેગ હતો એ તો કપાઈ ગયો, આર્ટિફિશિયલ આવ્યો તે તો એમના માટે સ્ટ્રેન્જર જ કહે છે. બટ હવે એમને જે પોતાનો નેચરલ પગ હતો, એવો જ આ પગ વિશે એમને લગાવ થવા માંડ્યો. whom I was wedded for life, કે હવે એમના જન્મજાત એનો સંગાત એમને મળવાનો હતો. આઈ હેડ સેટ માય આઈઝ ઓન અ માઉન્ટેન. હવે એમને પોતાનું બધું જ ધ્યાન ક્યાં કેન્દ્રિત કરી દીધું હતું? આઈ હેડ સેટ માય આઈઝ ઓન અ માઉન્ટેન. માઉન્ટેન એટલે કે પર્વત આપણે ચડવાનો છે, માઉન્ટ એવરેસ્ટ આપણે સર કરવાનું છે. આખું ધ્યાન એમને ત્યાં કેન્દ્રિત કરી દીધું હતું. આઈ નીડેડ ટુ પ્રિપેર માયસેલ્ફ વિથ ધ હેલ્પ ઓફ ધી સ્ટ્રેન્જર. શું કહે છે? આઈ નીડેડ ટુ પ્રિપેર. હવે મારે તૈયાર કરવાની જરૂર હતી. શેની? પોતાની જાતને. પણ કઈ રીતે? વિથ ધ હેલ્પ ઓફ ધી સ્ટ્રેન્જર. સ્ટ્રેન્જર એટલે કોણ? પેલો આર્ટિફિશિયલ લેગ. આર્ટિફિશિયલ લેગ સાથે પોતાની તૈયારી કરવાની મારે ચાલુ કરવાની જરૂર હતી. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ એમ્સ. ધીસ ઇઝ ઓલ અબાઉટ કે અરુણિમા સિન્હાએ કઈ રીતે પોતાનું મિશન સ્ટાર્ટ કરવાનું વિચાર્યું, કઈ રીતે રેડી થયા, અને કઈ રીતે પોતાના આર્ટિફિશિયલ લેગ સાથે એક એવું મિશન સર કરવા જઈ રહ્યા હતા કે જે અત્યાર સુધી કોઈ પણ ફિમેલે કર્યું ન હતું, આર્ટિફિશિયલ કોઈ પણ અંગ સાથે, લિમ્બ સાથે. તો નેક્સ્ટ આપણે સીન નંબર 3 માં જોઈશું કે હવે એમને પોતાનું આ મિશન કઈ રીતે આગળ વધાર્યું, કઈ રીતે એમને લોકો મળ્યા, કઈ રીતે આગળ વધ્યા. તો આ સીન નંબર 3 છે, જેની ચર્ચા હું નેક્સ્ટ લેક્ચરમાં કરીશ. બરાબર? ત્યાં સુધી અગાઉના જે સીન છે એને ખાસ જોજો, ખાસ રિવિઝન કરજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં સીન નંબર 3 સાથે. જય હિન્દ, જય ભારત.